જિગ્નેશ પ્રભુ, આજે મારે પ્રોબ્લેમ થઈ રહ્યો છે, યુટ્યુબ લાઈવ લિંક નથી થઈ રહી આજે, તો મેં રેકોર્ડિંગ કર્યું છે. ઓકે, તો પછી એની લિંક મને પાછળથી આપી દેજો તો હું ગ્રુપમાં નાખી દઈશ. ઓકે મંદિર પરથી નાખો. જી. હરે કૃષ્ણ બધાને. તમારા શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું હું સ્વાગત કરું છું. અને આજના 8મા અધ્યાયમાં પણ જોડાવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ અભિનંદન. આપણા ક્લાસમાં મંગલતાને વધાવી અને આપણે સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમलं શ્રી ગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. तो આજનો અધ્યાય 8 અક્ષર બ્રહ્મ યોગ અને પ્રભુપાદે નામ આપ્યું છે ભગવત પ્રાપ્તિ. તો આપણે 1 થી 12 અધ્યાય જે છે એ ભક્તિ યોગ છે. આપણે કાલે ખૂબ સરસ રીતે સમજાતા. કાલના અધ્યાયમાં ભગવાને એમની શક્તિઓનું પરિચય કરાવેલું હતું. ભગવાને કીધું હતું કે જે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે. અને પાણીનો સ્વાદ હું છું. પછી ઘણું બધું કાલના અધ્યાયમાં ભગવાને આપણને સમજાવ્યું, એમની શક્તિઓનો પરિચય કરાવ્યો. અને આપણે જાણ્યું કે ભૌતિક જગતમાં આપણે જો ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ, કેમ કે આપણને ભગવાન આપણી સામે છે નહીં અને ભગવાનને આપણે જોઈ શકતા નથી, તો આપણે કેવી રીતે ઓળખી શકીએ ભગવાનને. તો આપણને ખૂબ કાલના અધ્યાયમાં સરસ રીતે સમજાવ્યું. તો આજનો અધ્યાય પણ ખૂબ સરસ છે, સમજવાનો છે. આપણે આપણા જીવનમાં મુશ્કેલી આવે, કોઈ દુઃખ પડે કે કઈ પ્રશ્નો આવે તો આપણે કોની પાસે જઈએ છીએ? હરે કૃષ્ણ. કોણ કહેશે? કોણ આન્સર કરશે? ભગવાન પાસે જઈએ. હા, ભગવાન પાસે જઈએ. યસ, ભગવાન પાસે જઈએ. પછી ઓકે, બીજા કોઈને કઈ કેવું છે? આપણે કોની પાસે? હા, માતા જ પાસે, મમ્મી પાસે. યસ, બરાબર છે. આપણા માતા પિતા પાસે જઈએ. પછી હજી આપણે કોઈને કોઈને ગુરુ બનાયા હોય તો આપણે હા. ગુરુ પાસે પણ જઈ શકીએ. યસ, ખૂબ સરસ હિરલ માતાજી, ડોક્ટર ચિરાગ પ્રભુ, ખૂબ સરસ, અને પ્રતિમા શાહ માતાજી. તો હજી કોઈને કઈ કેવું છે? તો કાલે આપણે જોયું હતું કે કેવા લોકો ભગવાન પાસે જતા હોય છે. હરે કૃષ્ણ. કોણ કહેશે? આપણે કાલે દુઃખી, યસ, બરાબર છે. જિજ્ઞાસુ, યસ, જ્ઞાની, હા, જ્ઞાની અને અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. યસ, અને બીજું હા, ચાર આપણે જોયા હતા પ્રકારો. જિજ્ઞાસુ, જ્ઞાની, જિજ્ઞાસુ, જ્ઞાની, આર્ત અને અર્થાર્થી. અર્થાર્થી એટલે કઈ મેળવવાની આશાથી જે જાય એ અર્થાર્થી કહેવાય. તો આપણે લોકો શેમાં આવીએ? હરે કૃષ્ણ. આપણે લોકો શેમાં આવીએ? અર્થાર્થીમાં આવીએ, બરાબર ને? એટલે આપણે ભગવાનની ભક્તિ પણ શેના માટે કરતા હોઈએ છીએ? કંઈક મેળવવાની આશા માટે. યસ, કંઈક મેળવવાની આશા માટે કરતા હોઈએ છીએ. તો આપણે શું કરવાનું છે? આપણે કેવા કર્મ કરવાના છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? આપણે કેવા કર્મો કરવાના છે? આપણે કર્મના પ્રકારો જોયા હતા. અકર્મ કરવાનું.
યસ, અકર્મ. ખૂબ સરસ, ખૂબ સરસ, બરાબર છે. કર્મ કરવાના છે, આધ્યાત્મિક કર્મ કરશું. ઓકે, ખૂબ સરસ. તમે બધા ધ્યાનથી સાંભળો છો તો મને આનંદ થાય છે. એ પછી આપણે આપણા જીવનની મોટામાં મોટી પરીક્ષા ક્યારે થાય? હરે કૃષ્ણ. ચલો, કોણ કહેશે? જીવનની મોટામાં મોટી પરીક્ષા ક્યારે આવે છે? મૃત્યુ સમયે. મૃત્યુ સમય. યસ, જ્યારે સુખી હોય ત્યારે. સુખી હોઈએ ત્યારે તો આપણે જેને કહેવાય ને કે એકદમ હાઈ ઓલા લેવલ પર હોઈએ, ત્યાં સુખ આવી ગયું અને બસ હવે પતી ગયું. આપણે આ જ ત્યાર છે પછી આપણે બધું. એક્સ્ટ્રીમમાં આવી જઈએ ને એમ. હા. એટલે આ આપણે જોવાનું છે કે આપણે સુખ આવે ને એટલે પછી શું થાય કે આપણને એ વધારે ને વધારે ભોગવવાની ઈચ્છા થતી હોય. જ્યારે પણ સુખ આપે ને ભગવાન, ત્યારે આપણે એવું થાય કે વધારે ને વધારે પાછા સુખો ભોગવીએ કે ભાઈ આટલું છે એ પૂરતું નથી, હજી મારી પાસે વધારે હોવું જોઈએ. એટલે સુખ તો જેને કહેવાય ને કે મુકેશ અંબાણી હોય ને એને પણ એમ લાગે કે મારી પાસે હજી વધારે થવું જોઈએ ને હજી ઓછું, આ મારી પાસે જેટલું છે એટલું ઓછું છે, હજી વધારે થવું જોઈએ. એટલે આપણે પણ જેમ એને કહેવાય ને કે જેટલું ભગવાન આપે ને એ આપણને ઓછું જ પડે છે, ક્યારે આપણને સંતોષ થતો જ નથી. તો આજે આપણે આપણી જીવનની મોટામાં મોટી પરીક્ષાને સમજવાની છે કે આપણે કેવી રીતે સમજી શકીએ, આપણે મૃત્યુને કેવી રીતે સુધારવું ને એ ભગવાને આ અધ્યાયમાં શીખવાડ્યું છે. જીવન જીવતા તો શીખવાડે જ છે ભગવાન, પણ આ મૃત્યુનું સાયન્સ જે છે ને એ કોઈ શીખવાડતું નથી. આપણે જીવન જીવતા તો ભગવાને તો આ ભગવદ્ ગીતામાં આપણને કેવી રીતે કર્મ કરવાને શું કરવું એ આપણને ભગવાને શીખવાડ્યું, પણ આપણે જો ભગવદ્ ગીતાનું જ્ઞાન ન લીધું હોય તો આપણે આપણા માતા પિતા પાસેથી શીખીએ, એ પછી આપણને આપણા ગુરુ કદાચ કર્યા હોય તો ગુરુ આપણે શીખીએ એમની પાસેથી, એ પછી આપણે જેને કહેવાય ને કે આપણા જીવનના એક્સપિરિયન્સ, આપણને જે અનુભવો થયા હોય તો એના દ્વારા પણ આપણે જેને કહેવાય ને કે આ શીખીએ છીએ. આર્ટ ઓફ લિવિંગ એ આપણે આપણા જીવનના અનુભવો ઉપરથી પણ શીખીએ છીએ. પણ મૃત્યુને કેવી રીતે સુધારવું ને એ ભગવાન શીખવાડે છે, એ કોઈ શીખવાડતું નથી. તો આપણને એમ થાય કે ભાઈ આવડી કેવી પરીક્ષા આવી અને આપણે આ શું કરવાનું છે. એટલે જીવનની મોટામાં મોટી પરીક્ષા જે હોય ને એ મૃત્યુ સમયે થતી હોય છે. તો આખી જિંદગી આપણે સમગ્ર જીવન દરમિયાન આપણે કેવી રીતે રહ્યા, કેટલી ભક્તિ કરી, આપણે ભૌતિક જીવનમાં કેટલા વ્યસ્ત રહ્યા, તો આપણને ખબર નથી કે આપણું મૃત્યુ ક્યારે આવશે. તો આપણને એ પણ ખબર નથી કે આપણું આયુષ્ય કેટલું છે. તો આ આપણે આજે સમજવાનું છે કે ભગવાન આ અધ્યાયમાં શું કહેવા માંગે છે. તો આ અધ્યાયની શરૂઆત કેવી રીતે થઈ કે જેને કહેવાય ને કે 7મો અધ્યાય જે હતો, આ ખૂબ સરસ. આ કયું દ્રશ્ય છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? રથયાત્રામાં જે આવે છે ને, રથયાત્રામાં સુભદ્રા, બલરામ કૃષ્ણ, અને શ્રી કૃષ્ણ બલરામજી અને ભગવાન. સુભદ્રાજી. બરાબર છે. ઓકે, ખૂબ સરસ. આ પણ રથયાત્રાનું દ્રશ્ય છે અને આ કયું મંદિર છે? હરે કૃષ્ણ. જગન્નાથપુરી. જગન્નાથ. યસ, રથયાત્રાનું ચિત્ર આપણે જોઈએ, દ્રશ્ય જોઈએ એટલે આપણને જગન્નાથપુરી જ અર્જુનજી 8મા અધ્યાયનો પહેલો જે શ્લોક છે, અર્જુનજીએ પૃચ્છા કરી કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો. હવે જુઓ, અર્જુનજી જે છે, આપણે 7મા અધ્યાયનો જે શ્લોક હતો, છેલ્લા 2 શ્લોક હતા, એમાંથી પાછા જેને કહેવાય ને કે શબ્દો પકડે છે અને શબ્દો પકડી અને ધડાધડ 8 પ્રશ્નો પહેલા અને બીજા શ્લોકમાં 8 પ્રશ્નો પૂછી લે છે. આમાં 5 પ્રશ્નો પહેલા શ્લોકમાં અને બીજા આપણે આગળ જોઈએ કે હવે પાછા બીજા શ્લોકમાં ભગવાનને પૂછે છે કે યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે. એટલે જેને કહેવાય ને કે અર્જુનજી ધડાધડ 8 પ્રશ્નો પૂછી લે છે. તો એ કયો શબ્દ એમને પકડ્યો તો એ આપણે પહેલા જોઈએ કે 7મા અધ્યાયનો 29મો શ્લોક હતો. જરા મરણ મોક્ષાય મામાશ્રિતે યતંતિ યે તે બ્રહ્મ તદ્વિદુહુ કૃષ્ણમ અધ્યાત્મ કર્મ ચાખિલમ. કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચાખિલમ એટલે અધ્યાત્મ શબ્દ એમને પકડ્યો કે આ અધ્યાત્મ શું છે. એ પછી ભગવાને કીધું તું 30મા શ્લોકમાં સાદી ભૂતાદિ દૈવમ મામ સાદી યજ્ઞમ ચ યે વિદુહુ પ્રયાણ કાલે
પીચ મામ તે વિદુરયુક્ત ચેતસ, એટલે આ પાછો પ્રયાણ કાલે શબ્દ પણ ભગવાને જેને કહેવાય ને કે અર્જુનજીએ પકડ્યો, અને આ બે શબ્દો પકડી અને ભગવાનને પૂછે છે હવે અર્જુનજી કે 8 પ્રશ્નો પૂછી લીધા ધડાધડ. તો આ રીતે આપણે હવે આપણે સમજવાનું છે કે બ્રહ્મ શું છે. પહેલા તો બ્રહ્મ એટલે હવે તમને બધાને પ્રશ્ન થશે કે ભાઈ બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની આપણે વ્યાખ્યા જોઈ હતી, તો એમાં તમે કીધું હતું કે ભાઈ બ્રહ્મ એટલે દૈદીપ્યમાન તેજ ભગવાનનું. તો બ્રહ્મની જે વ્યાખ્યા છે એ અલગ અલગ સિચ્યુએશનમાં અલગ અલગ થતી હોય છે. આગળ પણ ઘણા એવા શબ્દો આવશે બ્રહ્મ અને આના ઉપર, તો આપણે સમજવાનું છે કે બ્રહ્મ એટલે શું છે. તો જે આપણો આત્મા જે છે, હવે અહીંયા શું કીધું ભગવાન હવે જવાબ આપે છે 3જા શ્લોકમાં કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. દિવ્ય જીવ એટલે કે આત્મા, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, એ આપણે સમજ્યા છીએ. બીજા અધ્યાયમાં ભગવાને કહ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને કોના જવાબમાં આપ્યું હતું? અર્જુનના ન લડવાના કારણમાં કયું કારણ હતું ને એના જવાબમાં ભગવાને આ વાક્ય કીધેલું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હરે કૃષ્ણ. કોણ કહેશે? કરુણા હતું. યસ, બરાબર છે. યસ, કોણ બોલ્યું? જિગ્નેશ, મારા સન નું નામ છે કિયાન. યસ, કિયાન ભાલિયા. ઓકે. તો કરુણાના જવાબમાં ભગવાને કીધું હતું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આપણા આત્માનો ભગવાને એ પણ સમજાવ્યું હતું. જ્યારે આત્માનું જ્ઞાન આપ્યું ત્યારે ભગવાને કીધું હતું કે આત્મા અવિનાશી, ચિરસ્થાયી અને સનાતન છે. એટલે કે અવિનાશી છે આત્મા, એનો ક્યારે બી વ્યય થતો નથી, એનો જેને કહેવાય ને કે વિસર્જન થતું નથી. આત્મા જે છે અવિનાશી છે. તો હવે આ જે આત્માનો સ્વભાવ શું છે એ આપણે જાણવાનું છે કે દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. તો હવે બ્રહ્મ એટલે કે આત્મા, તો આત્માનો સ્વભાવ કેવો છે? ભગવાને કીધું તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. તો આત્માનો સ્વભાવ કેવો છે? આધ્યાત્મિક સ્વભાવ છે આત્માનો, અને જ્ઞાનમય અને આનંદમય સ્વભાવ છે. પણ આપણે જાણ્યું કે આપણે પ્રકૃતિના ગુણો દ્વારા અને આ મોહ માયામાં એવા આપણે ઉલઝાયેલા છીએ કે આપણો આ જે સ્વભાવ અને આત્માને આપણે ઓળખી શકતા નથી, અને એટલે આપણે સાચી સ્વરૂપ અવસ્થા જે છે આપણી ભૂલી જઈએ છીએ આપણે, અને એ રીતે આપણે કર્મ કરતા હોઈએ છીએ, અને પછી આપણને બંધનો આવે છે. તો હવે એટલે ભગવાને કીધું કે જે આત્માનો સ્વભાવ છે એ આધ્યાત્મિક છે. એટલે શું કરવાનું છે આપણે? કે આ મોહ માયામાંથી ધીરે ધીરે છૂટતા જઈ અને આપણા આત્માને આપણે પોષણ આપવાનું છે. અને એ પોષણ આપીશું, જેટલો આત્માને પોષણ આપીશું ભગવાનના નામનું, એટલો આપણો આત્મા જે છે એ સ્ટ્રોંગ થતો જશે અને એની સ્ટ્રેન્થ વધતી જશે. તો અહીંયા શું કીધું ભગવાને? કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે, અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. અને આ ભગવાને હવે શું સમજાવ્યું કે જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. જો હવે અહીંયા ભગવાને શું કીધું? જીવોના ભૌતિક શરીરનો વિકાસ. આપણે અહીંયા ભૌતિક જગતમાં રહીએ છીએ, અને આપણા શરીર, આપણે જોયું હતું કે આપણું શરીર 5 મહાભૂતોમાંથી બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને એ ભગવાનની શક્તિ છે. એ આપણને કાલના અધ્યાયમાં ભગવાને સમજાવી દીધું. તો આ ભૌતિક શરીરનો જે વિકાસ થવાની પ્રક્રિયા, અને આ ભૌતિક શરીરમાં આપણે રહીએ છીએ, અને આ આત્મા જે છે ભૌતિક શરીર મળેલું છે, એટલે અને ભૌતિક શરીર મળવાના લીધે એ જે કર્મો આપણે કરીએ છીએ એને સકામ કર્મ કહેવાય છે. કેમ કે આપણે આ અધ્યાયની શરૂઆતમાં જ મેં તમને કીધું ને કે આપણે શેના માટે ભક્તિ કરીએ છીએ? કંઈક મેળવવા માટે. એટલે આપણી ઈચ્છા તો રહેલી જ હોય છે એની અંદર. આપણે કોઈ પણ કર્મ ભગવાનના કરીએ તો પણ આપણે કોઈ ઈચ્છા સાથે કરતા હોઈએ છીએ. એટલા માટે જેને કહેવાય ને કે સકામ કર્મ એટલે કામ એટલે ઈચ્છા, અને સકામ એટલે ઈચ્છા સાથે કરેલા કર્મો, એટલે એ સકામ કર્મ કહેવાય. જો કર્મોના પ્રકારોને આપણે ખૂબ સારી રીતે સમજવાના છે, અને કર્મની આંટી ગુટીને જો સમજી લઈશું ને, તો ભગવાનને ખૂબ સરસ રીતે પ્રાપ્ત કરી શકાય. તો આ રીતે ભગવાન કહે છે કે આ ભૌતિક શરીરની સાથે સંકળાયેલા કર્મોને સકામ કર્મો કહેવાય છે.
તો હવે ભગવાન જે પ્રયાણ કાલે જે શબ્દ જે છે, હવે અર્જુનજી પૂછે છે પ્રયાણ કાલે શબ્દ એટલે ભગવાને અહીંયા શું કીધું કે જ્યારે મૃત્યુ સમયે, જ્યારે આગળ આપણે જોઈએ શ્લોક, હવે ભગવાન ત્રીજો શ્લોક કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, સોરી આપણે આ જોયું, ચોથા શ્લોકમાં ભગવાન કે છે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. હવે ભગવાને આપણને કહે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, અર્જુનને દેહધારીઓમાં શ્રેષ્ઠ કીધા ભગવાને. નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ, હવે ભૌતિક પ્રકૃતિ એટલે આપણે આ જે ભૌતિક જગત જે છે એ ભૌતિક પ્રકૃતિ ભગવાને આપણને અહીંયા રહેવા માટે બનાવી આપી છે. એટલે એને શું કહેવાય છે? આ ભૌતિક પ્રાગટ્યને શું કહેવાય? અધિભૂત કહેવાય. અને આ સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ છે. જો આપણે જોયું હતું કે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પણ, જેને કે સૂર્ય અને ચંદ્રને પણ ભગવાન પાસેથી પ્રકાશ લે છે અને આપણને આપે છે. એટલે આ જે ભગવાનનું આ વિરાટ સ્વરૂપ છે, સૂર્ય અને ચંદ્ર જે છે એ ભગવાનના નેત્ર છે. અને આ જે વિરાટ સ્વરૂપ જે દેખાઈ રહ્યું છે આપણને ભગવાનનું, એ આપણે ભૌતિક જગતમાં ભગવાનને જાણવા હોય તો કેવી રીતે જાણી શકીએ? તો આ રીતે આપણે જાણી શકીએ કે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પણ જે છે એ ભગવાનનો જ પ્રકાશ છે. અને ભગવાનનું આ વિરાટ રૂપ જે છે એને અધિદૈવ કહેવાય છે તો ભગવાનની શક્તિ જ આપણે કાલે ખૂબ સરસ રીતે સમજી ગયા કાલના અધ્યાયમાં. અને ભગવાન કહે છે કે દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ કહેવાઉં છું. જો આ આપણે રેફરન્સ આવ્યો, આપણે બીજા અધ્યાયમાં ભગવાને કહી દીધેલું, આપણે વ્યાખ્યાઓ જોઈ હતી બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની. તો અહીંયા આ શ્લોકનો રેફરન્સ આવ્યો કે આપણે હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ કહેવાઉં છું, એટલે કે યજ્ઞના સ્વામી. આપણે પહેલા પણ એક શ્લોક જોયો તો, 2-3 અધ્યાયોમાં મેં શાંતિ ફોર્મ્યુલા હતી, કોઈએ નોટ ડાઉન કર્યું હોય તો કયો શ્લોક હતો? કોણ કહેશે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કોણ કહેશે શાંતિ ફોર્મ્યુલા? યસ સાગર પ્રભુ. પાંચમા અધ્યાયનો 29. યસ, ખૂબ સરસ. બોલો સાગર પ્રભુ, બોલો કયો હતો? જેની પાસે ગીતા હોય સાગર પ્રભુ તમે બોલો છો કે પછી આપણે બીજા કોઈને એક કહીએ? જ મિનિટ, શ્લોક નોટ ડાઉન નથી કર્યો, પણ ખાલી 5.29 નોટ ડાઉન કરેલું છે. અચ્છા, ઓકે, બોલો બોલો. બોલું છું. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુદ્રધમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. યસ, ખૂબ સરસ. તો ભગવાને પહેલા પણ આપણને કીધું ભોક્તારમ યજ્ઞ તપસામ, ભગવાને પહેલા પણ કીધું હતું. ભોક્તા એટલે ભોગવનાર. તો અલ્ટિમેટ એન્જોયર કોણ છે? અલ્ટિમેટ ભોગવનાર કોણ છે? ભગવાન છે. અને આપણા શરીરમાં રહી અને આપણા કર્મોને પણ, જેને કહેવાય ને કે આપણે કર્મો ભગવાનને જો અર્પિત કરીશું તો અલ્ટિમેટ એન્જોયર ભગવાન કે છે કે હું છું. એટલે આપણે ભગવાન અહીંયા કહે છે કે તમારા કર્મોને પણ મને સમર્પિત કરો. ભગવાનના કર્મ કરવાના છે, અકર્મ કરવાના છે આપણે. અને યજ્ઞના સ્વામી કોણ છે? ભગવાન છે. તો આ આપણે ખૂબ, જેને કહેવાય ને કે આ શ્લોક વારે વારે વાગોળવાની જરૂર છે કે આપણને જો જીવનમાં શાંતિ જોઈતી હશે ને તો આપણે આ ભગવાનને યાદ રાખવા પડશે. આપણે ભગવાનને જો આ સમજી લઈશું કે ભગવાન જ, અને ભગવાન યજ્ઞોના સ્વામી છે. યજ્ઞ એટલે શું આપણે એ પણ સમજી ગયા છીએ કે ભગવાનને ભોગ લગાવો, મહામંત્રના જપ કરવા, પછી તપ કરવું, કે ભાઈ આપણે કોઈ 11 ઉપવાસ કરીએ, કે ઘણા લોકો ચાતુર્માસ પણ કરતા હોય છે. તો આ બધું જે વ્રત તપ જે છે એ આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉપર આવવા માટે, આપણી એકાગ્રતા વધે એના માટે વ્રત અને તપ કરવાના હોય છે. ઉપવાસ અને એનું મહત્વ પણ શાસ્ત્રોમાં ખૂબ સરસ રીતે બતાવેલું છે. અને આ શાસ્ત્રોનું, વેદોનું જ્ઞાન કોની પાસેથી આવેલું છે? ભગવાન પાસેથી આવેલું છે. તો આ બધું જે પણ કરીએ એ આપણે ભગવાનને સમર્પિત કરવાનું છે. આપણે વિચારીએ કે ભાઈ મારો દીકરો પાસ થઈ જશે એટલે હું આ બાધા રાખું ને હું આ તપ કરું ને એટલે પછી મને ભગવાન આ કરી નાખશે, એવું નથી. આપણે ભગવાન, આપણી આધ્યાત્મિક પ્રગતિ માટે આપણે આ કરવાનું છે.
તો આ ભગવાન કહે છે કે અધિયજ્ઞ યજ્ઞનો સ્વામી હું છું, ભગવાન અહીંયા કહી રહ્યા છે. હવે ભગવાન શું કે છે 5મા શ્લોકમાં, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, આમાં લેશ માત્ર સંદેહ નથી. જો ભગવાને કેટલું જેને કહેવાય ને કે એકદમ સ્ટેટમેન્ટ આપી દીધું. તો આપણને તો મૃત્યુ સમયે હવે પરીક્ષિત મહારાજને ખબર હતી કે ભાઈ 7 દિવસમાં જેને કહેવાય ને કે તક્ષક નાગ આવીને કરડવાનો છે, અને એમને એટલા માટે એમને આ 7 દિવસ જે છે ભાગવતનું શ્રવણમ કર્યું અને એમને આ મૃત્યુને એમને સુધાર્યું. પણ આપણને કોઈ કહી દે, આપણને તો ખબર નથી કે આપણે 7 દિવસ જીવવાના છે કે 7 મિનિટ જીવવાના છીએ, કે આપણું આયુષ્ય કેટલું છે કાંઈ ખબર નથી. તો હવે પરીક્ષિત મહારાજને તો ખબર હતી, પણ આપણને કોઈ કહી દે કે ભાઈ આ તમારી પાસે હવે આટલા જ દિવસો છે કે આટલા જ કલાકો છે, તો આપણી શું દશા થાય? ચલો કોણ કહેશે? આપણને પહેલા શું યાદ આવે? હરે કૃષ્ણ, કોણ કહેશે? ધન સંપત્તિ. યસ સાગર પ્રભુ, બસ ઓકે, તમે રિપીટર્સ છો. આપણે થોડુંક નવા પાર્ટિસિપન્ટ્સ ને આપણે ચાન્સ આપે. હરે કૃષ્ણ, કોણ કહેશે? આપણને આવી ખબર પડે કે ભાઈ આપણી પાસે આવા આટલા જ કલાકો છે, તો આપણને શું યાદ આવે? જો ભગવદ ગીતા ભગવત સ્મરણ કર્યું હોય તો આપણે ભગવાનના શરણનું જ યાદ આવે કે આપણે આ ભગવાનને જપી લઈએ તો આપણે બેડો પાર થઈ જશે. પણ જો લૌકિકમાં રહીએ, ભૌતિકમાં રહ્યા હોય તો ધન સંપત્તિ પરિવાર એ જ બધામાં આપણું જીવ રટવાયા કરે છે. બરાબર છે. પણ તે છતાં પણ જેને કહેવાય ને કે મૃત્યુ સમય એવો હોય છે ને કે એ પણ યાદ આવવું ને, એ પણ જેને કહેવાય ને કે બહુ એવી અનન્ય ભક્તિ કરી હોય ને તો જ યાદ આવે, બાકી ન યાદ આવે. તો આપણને પહેલા તો શું થાય? હરે કૃષ્ણ, આવું સાંભળીએ તો પહેલા તો શું થાય કે આપણે આમ જેને કહેવાય ને કે ડર લાગે, ડર. યસ, ડર લાગે. યસ, ખૂબ સરસ. ડેઝી માતાજી બોલ્યા, ઓકે. અને બીજા માતાજી પણ કંઈક કોઈ બોલ્યા, એમનું નામ મને યાદ નહીં રહ્યું. ઓકે, મીના માતાજી. તો આપણને પહેલા તો કોઈ આવું કહી દે ને તો આપણને તો પહેલા ભય જ લાગે કે ભાઈ હવે આપણે શું કરશું? અને એ પછી શું યાદ આવે? આપણું બેંક બેલેન્સ યાદ આવે, આપણા બાળકો યાદ આવે, સંતાનો યાદ આવે, સંપત્તિ યાદ આવે. હે થાય ને એવું? નથી યાદ આવતું આ બધું? તો આપણને જો એટલે અહીંયા ભગવાન શું કે છે કે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. તો આપણે આખું જીવન જો ભગવાનનું નામ લીધું હશે, જેને કહેવાય ને કે આમ અનન્ય ભક્તિ કરી હશે, આપણે ભક્તિ સેવામાં પરોવાયેલા હોઈશું, તો કદાચ આપણને મૃત્યુ સમયે ભગવાન યાદ આવી શકશે. નહીં તો કોઈ જેને કહેવાય ને કે કોઈ ચાન્સ નથી કે ભગવાન યાદ આવે મૃત્યુ સમયે. આપણે કેવી પરિસ્થિતિમાં હોઈએ અને શું થશે એની આપણને કાંઈ જ ખબર નથી. એટલે ભગવાને આપણને પહેલા પણ અભ્યાસનું મહત્વ સમજાવ્યું હતું કે આપણે અભ્યાસ કરશું. પહેલા પણ અર્જુનને કીધું હતું કે જ્યારે અર્જુનજી હતા એમને કીધું કે ભાઈ મન ચંચળ છે, વાયુને વશમાં હું કદાચ કરી લઉં, પણ મનને વશમાં કરવું ખૂબ જ અઘરું છે. ત્યારે ભગવાને કહ્યું હતું કે અભ્યાસ દ્વારા એ શક્ય બની શકશે. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા ભગવાને સમજાવ્યું હતું આપણને. એ પછી 6થા અધ્યાયનો 35મો શ્લોક પણ હતો કે આપણને સમજાવ્યું હતું ભગવાને કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેન ચ ગુહ્યતે. તો આ 2 શ્લોક આવ્યા હતા આપણી પાસે અને ભગવાને અભ્યાસનું મહત્વ સમજાવ્યું હતું. એટલે આપણે શું કરવાનું છે કે જો અહીંયા તો ભગવાને કહી દીધું છે કે અંતકાળે જો તું મને યાદ કરીશ તો જેને કહેવાય ને કે તું મારી પ્રકૃતિને પામીશ. તો આમાં લેશ માત્ર, પાછું શું કીધું છે ભગવાને? આમાં લેશ માત્ર સંદેહ નથી. મદ ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય, ભગવાને કીધું આપણને.
સંસ્કૃત પણ બહુ સહેલું છે અને જેને કહેવાય ને કે ધીરે ધીરે તમે શબ્દોને જો એક એક પકડો અને પ્રભુપાદે એમની ભગવદ્ ગીતામાં જે એમ ખૂબ સરસ શ્લોકોની સંધિઓ છૂટી પાડી અને પછી આપણને શબ્દો પણ સમજાવેલા છે અને એ શબ્દોના પછી અનુવાદ નાનકડો આપેલો છે અને પછી ભગવાને શું કીધું છે એ આખો ભાવાર્થ સમજાવે છે. ખૂબ સરળ જેને કહેવાય ને કે સમજાય એવી ભગવદ્ ગીતા આપણને પ્રભુપાદે આપી છે. તો આ ખૂબ સમજવાની જરૂર છે કે ભગવાને કીધું કે મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, આમાં લેશ માત્ર સંદેહ નથી. તો આપણે એવા કેસીસ પણ જોયા છે કે એવા ઘણા બધા પેશન્ટને ભગવાન કહી દે કે અલ્ટિમેટમ આપે કે ભાઈ હવે તમારી પાસે એમની પાસે થોડોક જ ટાઈમ છે, આપણા કોઈ દાદાઓ નાનાઓ કે વડીલો હોય કોઈનો એવો ટાઈમ હોય ત્યારે ભગવાન કહી દે, પણ એકચ્યુઅલી જન્મ અને મૃત્યુ તો ભગવાનના હાથમાં જ છે. એ જરા ડોક્ટરો જેને કહેવાય ને કે કેલ્ક્યુલેટ કરીને કહેતા હોય, પણ એ પછી પણ જેને કહેવાય ને કે મોહ અને આસક્તિમાં એવા અંદર હોય કે ભાઈ એવા પુત્રોને પણ જોયેલા છે આપણે કે ભાઈ લાસ્ટ ટાઈમે એમની પાસે સાઈન કરાવતા પણ જોયા છે કે એટલે જેને કહેવાય ને કે ભગવાન યાદ આવતા જ નથી આપણને. આપણો સમય એ જે આખું જીવન જેવું જીવ્યા હોઈશું ને એવું આપણને એવો ભાવ આપણને આવશે અને એ બધું જ યાદ આવશે. એટલા માટે જરૂરી છે કે અને ભગવાને શું કીધું તું, જો કાલનો 7મા અધ્યાયનો 3જો શ્લોક પણ હતો કે હજારો મનુષ્યોમાંથી મને જૂજ લોકો જ સમજી શકે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આપણે મેરેથોનનું ચિત્ર પણ જોયું હતું અને સમજ્યાતા કે કેટલા લોકો આ આખો જે ભગવદ્ ગીતાનો જે મેસેજ જે છે એ વિશ્વના ખૂણે ખૂણે વોટ્સઅપ દ્વારા, યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા એ બધા દ્વારા પહોંચે છે, પણ એમાંથી કેટલા લોકો જોઈન થાય છે. ભગવદ્ ગીતાની ઈચ્છા, ભગવદ્ ગીતાને જાણવાની ઈચ્છા એવા કેટલા લોકોમાં થાય છે. તો આપણે આ ખૂબ જેને કહેવાય ને કે આ વિચારવા જેવો પ્રશ્ન છે અને વિચારવા જેવું આ ટોપિક છે. તો ઘણા તપસ્વીઓ, યોગીઓ અને સિદ્ધિ પ્રાપ્તિ માટે બધું જ કરતા હોય છે, પરંતુ જૂજ લોકો છે કે ભગવાનને જાણી શકે છે અને ભગવાનને પામી શકે છે. એ પછી હવે ભગવાન કે છે છઠ્ઠા, જો આપણે કાલે આ ભીષ્મ પિતામહની પણ જોયું હતું કે ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું અને ઈચ્છા મૃત્યુનું વરદાન અને જેને કહેવાય ને કે 5 પાંડવોને લઈ અને એમને તૈયાર થઈને જવાનું કે છે ભીષ્મ પિતામહ પાસે કે ભાઈ તમારા દાદાનો જવાનો ટાઈમ આવી ગયો છે અને એ પછી પાંડવોને લઈ અને જાય છે ભીષ્મ પિતામહની પાસે અને ભગવાન જે છે કેવું આ ભીષ્મ પિતામહનું મૃત્યુ ભગવાનની સામે ભગવાનનો હાથ પકડીને થયેલું છે મૃત્યુ. કેટલા ભાગ્યશાળી જેને કહેવાય ને કે મૃત્યુ સમયે ભગવાનના તો અનન્ય ભક્ત હતા એ અને ભગવાનની એમનું સમીપ હોવું અને સાથે જેને કહેવાય ને કે મૃત્યુ થાય એટલે ભાગવતમમાં પણ ખૂબ સરસ ભીષ્મ પિતામહના મૃત્યુને પણ ખૂબ સરસ રીતે જેને કહેવાય ને કે એનું વર્ણન પ્રભુપાદે આપેલું છે. જ્યારે ભીષ્મ પિતામહને તરસ લાગે છે છેલ્લા ટાઈમે ત્યારે દુર્યોધન જે છે એ 2 તાળી પાડી અને એના ઓલા દ્વાર જે આપણે એના હોય ને દાસ, એ વખતે તો દાસ કહેવાતું, તો એ દાસને બોલાવે છે કે ભાઈ પાણીની વ્યવસ્થા કરો. ત્યારે અને ભીષ્મ પિતામહ જે છે અર્જુનજીની સામે ખાલી નજર કરે છે અને અર્જુનજી સમજી જાય છે કે આ ભીષ્મ પિતામહને તરસ લાગી છે અને અર્જુનજી શું કરે છે કે પહેલા તો 2 બાણ છોડે છે અને 2 બાણને છોડી અને એવી રીતે સેટ કરે છે કે ભીષ્મ પિતામહનું માથું જે છે એ 2 બાણ 2 તીર જે છોડ્યા હોય છે એની વચ્ચે ટેકાઈ શકે. એટલે એ ટેકવવા માટે એમના માથાને ટેકવવા માટે પહેલા એવી રીતે બાણ છોડે છે અને પછી માથું ટેકવે છે અને એ પછી બાણ છોડે છે અને પૃથ્વીમાંથી ગંગાને ઉત્પન્ન કરે છે અને ગંગા જળનું જે પાન જે છે એ ભીષ્મ પિતામહ કરે છે અને આ ભીષ્મ પિતામહ જે છે એ મૃત્યુ પામે છે ભગવાનનો હાથ પકડીને અને ખૂબ સરસ જેને કહેવાય ને કે એ પહેલા ભગવાનની વાંગમયી જેને કહેવાય કે પૂજા પણ કરે છે અને શ્લોક દ્વારા ખૂબ સરસ આપણે કાલે શ્લોકો પણ જાણ્યા હતા. ભાગવતમાં ખૂબ સરસ વર્ણન પણ છે અને આ રીતે ભીષ્મ પિતામહનું મૃત્યુ થાય છે. તો આપણે પણ મૃત્યુને સુધારવું જોઈએ. જો મૃત્યુ સમયે આપણે પણ ભગવાનને યાદ કરશું તો ભગવાનની પ્રકૃતિને પામી શકીશું. તો મૃત્યુને સુધારવાનું છે આપણે, આ મૃત્યુની પરીક્ષામાંથી પાસ થવાનું છે. તો આ ખૂબ જેને કહેવાય ને કે
એટલે ટૂંકમાં આખી જિંદગી જો ભગવાનનું નામ સ્મરણ કર્યું હશે તો કદાચ ભગવાનનું નામ આપણને યાદ આવશે. અને આ 12 મહાજનોમાં ભીષ્મ પિતામહનું નામ આવે છે અને જેને કહેવાય ને કે એ પણ ભગવાનના ભક્ત હતા અને વીર રસમાં મૃત્યુ પામે છે ભગવાનને યાદ કરતા કરતા. તો અને એ પછી ભગવાન હવે શું કે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો અહીંયા ભગવાન કુંતી પુત્ર કે છે અર્જુનજીને. કુંતી પુત્ર કેમ કે છે કે કુંતા માતાના પુત્ર છે અને કુંતી માતાએ પણ ભગવાન પાસે જેને કહેવાય ને કે દુઃખો માંગ્યા છે. ખૂબ સરસ યુદ્ધ પૂરું થયું એ પછી ભગવાન જ્યારે દ્વારિકા જવા માટે રવાના થતા હોય છે ત્યારે કુંતી માતા પ્રાર્થના કરે છે કે ભગવાન તમે અમારી સાથે હતા, જ્યારે દુઃખો અમને આવ્યા ત્યારે તમે અમારી સાથે હતા અને હવે તમે જ્યારે અમને રાજ્યનું સુખ મળ્યું અને આજે સુખો મળ્યા ત્યારે તમે અમારી સાથે નથી, એટલે તમે મને દુઃખ આપો. કુંતી માતાની પ્રાર્થનાઓ પણ જેને કહેવાય ને કે અદ્ભુત પ્રાર્થનાઓ ભાગવતમમાં પણ વર્ણવેલી છે અને પ્રભુપાદે એક આખું અલગ પુસ્તક કુંતી માતાની પ્રાર્થનાઓ પર કરેલું છે અલગથી. ખૂબ સુંદર અદ્ભુત પ્રાર્થનાઓ કરી છે ભગવાનને અને દુઃખો માંગ્યા છે ભગવાનની પાસે. આપણે માંગી શકીએ આવી રીતે દુઃખો કોઈ દિવસ ભગવાનને? આપણે તો સુખ જોઈતું હોય એટલે ભગવાનની ભક્તિ કરીએ, ભગવાન મને આ આપી દે, પેલું આપી દે, આની રક્ષા કરજે, મારા બાળકની રક્ષા કરજે. કેટલું આમ જેને કહેવાય ને કે આપણી કોઈ જેને કહેવાય કે આ ઈચ્છાઓનું તો આ એન્ડ આવવાનો જ નથી. એટલે આવા ભક્તો હોય છે કે જે દુઃખો માંગે છે. એટલે વારે વારે ભગવાન જે છે એ કુંતી માતાને પણ જો બે બાજુ જેને કહેવાય કે લશ્કર સેનાઓ આવી છે, સેનાઓ ઉભેલી છે અને લડવાની તૈયારી થઈ ગઈ છે અને એવા વાતાવરણમાં પણ ભગવાન કુંતી માતાને યાદ કરે છે. એટલે આ જેને કહેવાય ને કે ભગવાન આ ખૂબ જેને એટલે દુઃખો માંગે છે આવા ભક્તો. તો ભગવાન તો અંતર્યામી છે અને ખબર છે કે આપણને શું આપવાનું છે, પણ ભગવાનને આપણે પ્રાર્થના જરૂર કરી શકાય. ભગવાન પાસે આપણે ક્યારેય માંગવાનું નહીં, ભગવાનને આપણે પ્રાર્થના જરૂર કરી શકાય કે હે ભગવાન મને તમારી ભક્તિ સેવા કરવાની શક્તિ આપજો અને મૃત્યુ સમયે તમારું સ્મરણ યાદ કરી શકું, એટલો ઉચ્ચ જીવ હું બની શકું ને એવું મારા માટે તમે કંઈક કરજો કે હું તમારી ભક્તિ સેવા કરી શકું, એવી શક્તિ મને આપજો. એવી જરૂર ભગવાનને પ્રાર્થના કરી શકાય આપણે. તો આના માટે આપણે ખૂબ સરસ કથા જોવાની છે કે જેવા ભાવને આપણે જેવા ભાવમાં આપણે મૃત્યુ પામીએ એવા ભાવ ને આપણું એવા ભાવમાં આપણું નવું શરીર જે છે આપણને પ્રાપ્ત થતું હોય છે. તો આ ખૂબ સરસ કથા છે. રાજા ભરતની કથા છે. રાજા ભરતના નામ ઉપરથી આપણા ભારત દેશનું નામ પણ ભારત પડ્યું છે. અને આ ભરત રાજા જે હતા ત્યારે તો પૃથ્વીના સમ્રાટ હતા અને ત્યારે તો વૈદિક કાળમાં એવું હતું ને કે ભાઈ ગુરુકુળમાં ભણે અને બ્રહ્મચર્ય આશ્રમ, પછી તો એ બ્રહ્મચર્યાશ્રમ, પછી ભગવાને એવી વ્યવસ્થા બનાવેલી કે બ્રહ્મચર્યાશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. તો ત્યારે તો ગુરુકુળમાં ભણી અને પહેલા તો બ્રહ્મચર્ય આશ્રમમાં વૈદિક આ શાસ્ત્રોનું વેદોનું જ્ઞાન આપવામાં આવતું બાળકોને અને મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એ જણાવવામાં આવતું અને જીવન જીવવાની કળા શીખવાડવામાં આવતી. અને એ પછી ગૃહસ્થ આશ્રમમાં આવે બાળકો, એટલે ખબર હોય બાળકોને કે અમારે કેવી રીતે જીવવાનું છે, શું કરવાનું છે, મનુષ્ય જીવનનું ધ્યેય શું છે અને પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. તો આવા ભરત રાજા છે આટલા જ્ઞાની અને જેને કહેવાય કે આખું પૃથ્વીનું સમ્રાટ રાજ્ય એમની પાસે હતું અને સમ્રાટ કહેવાતા. ત્યારે તો વૈદિક કાળમાં એવું હતું કે આખું જેને કહેવાય ને કે આપણે એવું નહીં કે અત્યારે વડાપ્રધાન છે અલગ અલગ દેશના વડાપ્રધાનોને એવું નહીં, આખું પૃથ્વીનું રાજ્ય સંભાળતા રાજાઓ અને સમ્રાટ કહેવાતા. તો આવા સમ્રાટ ભરત રાજા જ્ઞાની અને વેદોનું ને શાસ્ત્રોનું જ્ઞાન લીધેલું હતું અને વાનપ્રસ્થાશ્રમ આવ્યો અને અનેક જેને કહેવાય ને કે જાહો જલાલી છોડી અને વાનપ્રસ્થાશ્રમમાં નીકળી જાય છે ભગવાનની આ પ્રાપ્તિ કરવા માટે. અને આવી રીતે વનમાં કુટિયા બનાવી અને રહેતા હોય છે અને એ કુટિયા બનાવીને યજ્ઞો કરે, ભગવાનનું નામ સ્મરણ જપ કરે અને કેટલું જેને કહેવાય ને કે આવી જાહો જલાલી પૃથ્વીનું સામ્રાજ્ય છોડીને આ કરવા માટે આવે છે અને એ વનમાં રહેતા હોય છે. એકવાર એવું થાય છે કે જેને કહેવાય કે એક બાજુ યજ્ઞ કરતા હોય છે ત્યારે અવાજ આવે છે અને અવાજ આવે છે એટલે એમને જરાક કુતૂહલ થયું કે ભાઈ આ ક્યાંથી અવાજ આવી રહ્યો છે. તો એક હરણી હોય છે, સગર્ભા હરણી હોય છે અને
સગર્ભા હરણી ને પાછળ શિકારી પડ્યો હોય છે અને એ પછી દોડતી દોડતી હરણી જે છે એ આગળ જતી હોય છે અને શિકારી પાછળ પડેલો હોય છે. તો આ શિકારી પાછળ પડવાના લીધે હરણી એટલું બધું દોડે છે અને પછી જેને કહેવાય ને કે વચ્ચે ઝરણું આવે છે. એટલે એને એમ થાય છે કે હું આ સામે ઝરણું કૂદી અને સામે આવી જાઉં તો કદાચ શિકારી મારી પાછળથી નીકળી જશે. એટલા માટે હરણી જે છે ઝરણું કૂદી અને આગળ ઝરણુંને કૂદાવી અને પછી સામે કિનારે પહોંચે છે અને ત્યાં એનો પ્રસવ થઈ જાય છે. ગભરાયેલી હોય છે અને કૂદે છે અને આ જે શ્રમ પડવાના લીધે એનો પ્રસવ થઈ જાય છે. હવે આ હરણીનું અને એ પછી પ્રસવ થયા પછી હરણી જે હોય છે એ મૃત્યુ પામે છે. હવે આ મૃત્યુ તો પામી એની માતા, હવે બાળક તો આવી ગયું. હવે આ બાળકને જોઈ અને આ ભરત રાજાની પાછળ ગયા હોય છે કે ભાઈ લાવો એને થોડું બચાવું. અને પછી આ રીતે બાળકને જુએ છે અને પછી બાળકને લઈ અને એમને એમ થાય છે કે ભાઈ હવે જો હું એને અહીંયા રાખીશ આ બાળકને તો કદાચ કોઈ આ શિકારી ઉપાડી જશે અથવા તો કોઈ વનમાં જંગલમાં કોઈ પશુ પ્રાણી કે એને ખાઈ જશે. તો એના માટે થઈ અને કુટિયામાં લઈને આવે છે. હવે કુટિયામાં લઈને આવે છે તો નાનું બચ્ચું હોય છે, બાળક હોય છે, એટલે એમનો આલો પાલો કરે છે ને એને જેને કહેવાય ને કે એની સંભાળ રાખે છે ને એને ખવડાવે પીવડાવે. એટલે આખો દિવસ જે છે એમની આસક્તિ જે છે હરણમાં થતી જાય છે. હવે આ હરણ જે છે હવે ધીરે ધીરે મોટું થાય છે બાળક, અને પછી મોટું થઈ અને હવે હરણની પ્રકૃતિ તો કેવું જંગલમાં ફરવાની ને દોડવાની ને આ તે. એટલે આ જે બચ્ચું હોય છે મોટું થઈ અને પછી એક દિવસ એવો આવે છે કે એ નીકળી જાય છે. હવે આ રાજા ભરતની આસક્તિ હરણમાં ફસાયેલી હોય છે એટલે એને શોધવા માટે નીકળે છે. હવે એ શોધતા એવું થાય છે કે રાજા ભરત જે છે એ પર્વતની ટોચ ઉપરથી એમનો પગ લપસે છે અને પડી જાય છે, મૃત્યુ થાય છે. હવે એ મૃત્યુ સમયે આ જે આસક્તિ હરણમાં હતી એટલે એમને જે બીજો જન્મ જે છે એ હરણનો મળે છે. નવું શરીર જે પ્રાપ્ત થાય છે એ હરણમાં હોય છે. પણ જ્ઞાની અને વેદોનું જ્ઞાન ને બધું લીધેલું હોય છે, પૂર્વજન્મની એવી દૈવી ચેતના હોય છે કે હરણના શરીરમાં પણ એમને જ્ઞાત હોય છે કે ભાઈ મારું આ રીતે મૃત્યુ થયેલું હોય છે. એટલે હરણના શરીરમાં રહી અને એ એવી અજ્ઞાત એટલે એવી જગ્યાએ વિહાર કરે છે કે જ્યાં જેને કહેવાય ને કે આપણે સંતો અને મહાત્માઓ જે કથાઓ કરતા હોય ભગવાનની, અને એ સ્થળે જઈ અને પછી આ જે સંતો અને મહાત્માઓ જે શ્રવણ કરતા હોય એ પછી એમનું જે ઉચ્છિષ્ટ હોય ખાધેલું હોય અને પછી એમાંથી જે ઉચ્છિષ્ટ વધ્યું હોય તો એ ઉચ્છિષ્ટ ખાઈ અને એ પછી એમનો જે આ હરણનો જન્મ જે છે એ પસાર કરે છે. એટલે શું થાય છે કે હરણની દશામાં રહેલા હોય છે તો આ રીતે બીજો જન્મ જે છે એમને ત્રીજો જન્મ જે છે એ બ્રાહ્મણ કુળમાં જન્મ પામે છે મનુષ્ય તરીકે. અને બ્રાહ્મણ કુળમાં જન્મ પામી અને એક રાજાના ત્યાં જેને કહેવાય ને કે દાસ તરીકે રહેતા હોય છે, એટલે રાજાનું કામ કરવાનું. અને એટલા માટે શું થાય કે ભાઈ આ બધી જેને કહેવાય ને કે ચેતના તો હતી જ, એટલે ત્રીજા જન્મમાં પણ એમને થાય છે કે હવે આ વખતે તો હું કોઈ પાપ કરીશ નહીં, કોઈ આસક્તિ રાખીશ નહીં. અને ત્રીજા જન્મમાં એ એવી રીતે રહે છે કે કાંઈ બોલે જ નહીં. એટલે જળ ભરત તરીકે જેને કહેવાય ને કે પ્રખ્યાત થયા. એટલે આ બ્રાહ્મણ કુળમાં જન્મ પામ્યા અને જળ ભરત તરીકે એટલે કાંઈ બોલે જ નહીં અને જેને કહેવાય ને કે કોઈ પાપ ન થઈ જાય એમનાથી એનું ખૂબ ધ્યાન રાખતા હોય છે. એટલે શું થાય કે એકવાર હવે રાજાની પાલખી લઈ અને રાજા નીકળ્યા હોય છે અને એમને પાલખી ઉપાડેલી હોય છે. એટલા માટે શું કરે કે ભાઈ પાલખી ઉપાડી હોય છે ખભા ઉપર અને ધીરે ધીરે એ ચાલતા હોય છે ને ત્યારે કીડી પણ ન મરી જાય કે કોઈ જીવજંતુ પણ ન મરી જાય ને એનો ખ્યાલ રાખતા હોય છે. તો અને ખ્યાલ રાખતા શું થાય કે આમ કૂદકા મારીને ચાલે. એટલે ઓલા પાલખી હાલક ડોલક થાય એટલે રાજા જે છે એ ગુસ્સે થઈ ગયા કે રાજાને થયું કે આ શું થઈ રહ્યું છે, કઈ ખબર નથી પડતી. અને એ પછી રાજા જે છે જળ ભરત ઉપર ગુસ્સે થાય છે અને પછી ગુસ્સે થયા પછી રાજા ભરત જે છે એ એમને જેને કહેવાય ને કે રાજાને બધું જ્ઞાન આપે છે અને આ બધું જે એમને પૂર્વજન્મની બધી કથા ને બધું વર્ણવે છે અને આ વેદોનું જ્ઞાન ને બધું આપેલું હોય છે એ જ્ઞાન આપે છે રાજાને. એટલે રાજા પણ અભિભૂત થઈ જાય છે એમનાથી. અને એ પછી જે છે રાજા ભરત એ પાછો જેને કહેવાય ને કે તપ જ્ઞાન ને બધું કરી અને ભગવાનને પામે છે. તો
પોઈન્ટ એ છે કે જેવી આપણે ચેતનામાં હોઈશું, જે ભાવનામાં હોઈશું, એવું આપણને નવું શરીર પ્રાપ્ત થશે. એટલે ભગવાન એની આપણે શરણાગતિ સ્વીકારવાની છે, અને ભગવાનની શરણાગતિ સ્વીકારીને આખું જીવન જો ભગવાનનું નામ લીધું હશે તો આપણે કદાચ મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ કરી શકીશું. એટલે ભગવાનની ભક્તિમાં પરોવાવાનું છે. આ કથાનો જે સાર હતો એ છે. હવે 7મા શ્લોકમાં ભગવાન કે છે, હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું, અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. જો હવે ભગવાન સોલ્યુશન આપે છે એનું કે આપણે કેવી રીતે કરવું જોઈએ. તો ભગવાને શું કીધું કે અર્જુનને પણ ભગવાને નિર્ધારિત કર્તવ્ય કર્મ કરવું જોઈએ એવું ભગવાને પણ કીધું હતું. એટલે આપણે તો અર્જુનને ફોલો કરવાના છે. આપણે પણ સંસાર રૂપી યુદ્ધમાં પણ આપણે આપણી ડ્યુટી નિભાવીને અને ભગવાનનું નામ જપ સ્મરણ કરતા રહેવાનું છે. તો ભગવાન આપણને યાદ આવશે. અંતકાલે ચ મામેવ, એટલે પ્રયાણ કાલ જે શબ્દ છે ખૂબ મહત્વનો છે. ભગવાન વારંવાર કહે છે, મન બુદ્ધિને મારામાં લગાવો, મારામાં સ્થિર કર, મારું ચિંતન કર, મારું સ્મરણ કર. તો આપણે યુદ્ધ કરવાનું છે. આપણા ઉપર ઘણી જવાબદારી છે, અને એ કરતા રહીને આ કરવાનું છે. ખાલી ભાવનાને ચેન્જ કરવાની છે આપણે. તો આપણે ભાવનાને કેવી રીતે ચેન્જ કરી શકીશું? એટલે કૃષ્ણને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. અસંશયમ, નિસંદેહ ભગવાને કીધું કે મારામાં નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરી શકે છે. એટલે આપણે શંકા નથી કરવાની. અહીંયા પણ અસંશયમ શબ્દ છે. શંકા છે ને એક બહુ ખરાબ, એ શંકા જે આપણે ડેવલપ કરીશું ને, આ ભગવાનના સ્વમુખેથી નીકળેલા શબ્દો છે. અને શંકા કરીશું તો આપણામાં શ્રદ્ધા ડેવલપ નહીં થાય. એટલે આપણે શ્રદ્ધા વગર આપણે કેટલા પણ જ્ઞાનમાં પારંગત હશું, ભગવદ્ ગીતાના શ્લોકો પણ મોઢે કેટલા પણ બોલી લેશું ને, પણ જો શંકા કરશું તો આ ભગવાનનું જે જ્ઞાન જે છે આપણે આત્મસાત નહીં કરી શકીશું. એટલે મન અને બુદ્ધિને ભગવાનમાં લગાડવાના છે. જાત જાતના આપણે પ્રયત્નો આપણે કરી શકીએ ભગવાન. અને અત્યારે મનને જેને કહેવાય ને કે બિઝી રાખવા માટે આ ભૌતિક જગતમાં એટલા બધા એવન્યુઝ છે કે મન ખેંચાઈ જતું હોય છે. પણ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો આપણે આ મનને જે છે કે વશમાં કરી શકીશું. તો આપણે એની ભાવનાને કેવી રીતે ચેન્જ કરી શકીએ કે આપણે આપણું ઘર જે છે એ ભગવાનનું જ મંદિર છે, અને ભગવાન એમાં રહે છે. એટલે આપણે એને સ્વચ્છ રાખવાનું છે, આપણે એને સુંદર સુદૃઢ રાખવાનું છે. તો આ રીતે આપણે ભાવનાને ચેન્જ કરવાની છે. આપણા ફેમિલી, આપણા બાળકો છે, તો આપણે એ પણ ભગવાનના અંશ છે, અને ભગવાનના અંશ આપણે એ ભગવાનના સેવકો છે, એટલે આપણે એને સાચવવાના છે. તો આ રીતે આપણે ભગવાનનું આ ભાવનાને ચેન્જ કરી શકીએ. આપણે ભોગ લગાવવાનો છે તો ભગવાન માટે કરવાનો છે, અને એટલી સુંદર ભાવનાથી આપણે ભોગ કરવો જોઈએ, ભોગ લગાવવો જોઈએ, અને એ પ્રસાદનું ગ્રહણ કરવું જોઈએ. તો આ બધું ખૂબ જરૂરી છે. તો ભગવાન કહેશે કે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે ભાવનાને ચેન્જ કરવાની છે આપણે. તો આપણે ઇસ્કોનના મંદિરોમાં 4:30 વાગે મંગલા આરતી થતી હોય છે. તો ભક્તો કેમ મંગલા આરતી કરે છે? આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું પણ મહત્વ જોઈતું. તો સવારે વહેલા ઉઠીએ, ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ. સવારે ઉઠીને પહેલા ભગવાનનું મોઢું જોઈએ. તો આ બધું આપણને, જો ભગવાનને સેન્ટરમાં જઈએ, આપણે સપોઝ વેકેશન ઉપર પણ જતા હોઈએ તો ભગવાનને પગે લાગીને નીકળીએ, ભગવાનને કહીએ કે હું તારી જ પ્રકૃતિ જોવા માટે નીકળી રહ્યો છું. એ પછી એટલે જેને કહેવાય ને કે ભગવાનને સેન્ટરમાં રાખવાના છે. આપણે ભાઈઓ હોય તો એ વિચારે કે ભાઈ જે પણ હું ધન કમાઉં છું એમાં પ્રભુપાદે તો 50% કીધું છે કે 50% પાર્ટ જે છે ભગવાનના કામમાં, જેને કહેવાય ને કે યુઝ થવો જોઈએ, ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે યુઝ થવો જોઈએ. તો આપણું જીવન જે છે એ બેલેન્સ થશે. તો આ રીતે ભાવનાને ચેન્જ કરવાની છે. અને બીજા અધ્યાયના 40મા શ્લોકમાં તો ભગવાને કીધું જ છે કે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન માટે કરેલી નાનામાં નાની સેવા પણ મોટામાં મોટા ભયથી બચાવે છે. 8મો શ્લોક ભગવાન કે છે, અભ્યાસ યોગે યુક્તેન ચેતસા નાન્ય ગામિના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનું ચિંતયન. અભ્યાસ, જો પાછો પણ અભ્યાસ શબ્દ આવ્યો. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. તો
આપણે આ ખૂબ જેને કહેવાય ને કે સમજવાનું છે કે આપણે જો અભ્યાસ કરતા રહીશું, અભ્યાસ એટલે કે સ્વાધ્યાય, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ, એ આપણે જોવાનું છે કે આપણે આખું જીવન જો આ અભ્યાસ કર્યો હશે તો આપણને અંતકાળે ભગવાન યાદ આવશે, અને અંતકાળે જો ભગવાન યાદ આવી ગયા તો આપણે સનાતન ધામને પામી શકીશું. આપણે જોયું ગોલોક ચાટમાં ભગવાનનું સનાતન ધામ કયું છે? હરે કૃષ્ણ. સનાતન ધામ કયું છે અને ભગવાનની ઓફિસ કયું છે? કઈ છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? યસ, વૈકુંઠ ધામ જે છે એ શું છે? ભગવાનની ઓફિસ કઈ છે? ગોલોક ધામ કે વૈકુંઠ ધામ? વૈકુંઠ ધામ માતાજી. યસ, વૈકુંઠ ધામ ભગવાનની ઓફિસ છે, અને ગોલોક ધામ વૃંદાવન એ ભગવાનનું ઘર છે. આપણે ભગવાનનું ઘર જોયું કે ભાઈ કેટલા કેઝ્યુઅલ, આપણે આપણા ઘરમાં કેવું કે ઘણીવાર નાઇટ ડ્રેસમાં પણ ફરતા હોઈએ, હે ને? તો આમ કેટલા ઈઝી રહેતા હોઈએ ઘરમાં. આપણે ક્યાંક બહાર જવું હોય તો આમ ઘણીવાર આપણે તૈયાર થતા હોય કે વ્યવસ્થિત તૈયાર થઈને બહાર નીકળીએ, પણ ઘરમાં એ કેવા કેઝ્યુઅલ વેશમાં ફરતા હોઈએ. તો એવી રીતે ભગવાન પણ ત્યાં, જેને કહેવાય ને કે ગોલોકધામમાં ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું જ નથી. એમની સાથે બધા એ રીતે જ વર્તતા હોય કે આમ જાણે ઘરમાં આપણે રહેતા હોઈએ એ રીતે. તો 8મા શ્લોકમાં આ રીતે ભગવાન કહે છે કે મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી ભગવાનને આપણું ધ્યાન કરવું જોઈએ. અભ્યાસ યોગે યુક્તેના ભગવાને કીધું. તો આ અજામિલની ખૂબ સુંદર જેને કહેવાય ને કે કથા છે ભાગવતમમાં, શ્રીમદ ભાગવતમના 6થા સ્કંદમાં અધ્યાય 1 થી 3માં આ અજામિલની કથા આવે છે. અને અજામિલ નામનો જેને કહેવાય ને કે બ્રાહ્મણ હતા, વેદોનું જ્ઞાન એમને પણ લીધેલું, અને ભગવાનની ભક્તિ કરતા ખૂબ સુંદર રીતે. અને એક સમયે ભગવાનને ચડાવવા માટેના ફૂલ લેવા જંગલમાં જાય છે. ફૂલ તોડતા હોય છે, અવાજ આવે છે, એમને કુતૂહલ થાય છે કે ભાઈ અવાજ ક્યાંથી આવ્યો. તો એ જુએ છે તો એ ત્યાં એક શુદ્ર પુરુષ અને એક ગણિકા જે છે એ એમના દેહ સુખ માટેની ક્રિયા કરવામાં વ્યસ્ત હોય છે. એટલે હવે આ તો ભગવાનના ભક્ત હતા, ત્યાંથી નીકળી જાય છે, જતા રહે છે, પરંતુ દ્રષ્ટિ પડી એના ઉપર, મન ફસાયું. એટલે આને આ જેને કહેવાય ને કે પૂર્વકર્મના બીજ હોય કે કર્મો જે હોય, એટલે એમને શું વિચાર આવે છે કે ભાઈ આટલી સુંદર ગણિકા અને શુદ્ર પુરુષ આને ભોગવવાને લાયક નથી, મારે આને ભોગવવી જોઈએ. તો આગલા અધ્યાયમાં અર્જુને પણ પૂછ્યું હતું ને કે ભાઈ ભગવાન, આપણે પાપ કર્મ કરવા નથી હોતા તો પણ કેમ પાપ કર્મ થતા હોય છે? તો આપણે જોયું હતું કે ભાઈ એનું કારણ શું છે? કામ, ઈચ્છાઓ. અને આપણે આ જેને કહેવાય ને કે ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા કર્મ કરતા હોઈએ છીએ. એટલે આ કર્મ એટલે કે આપણે આ કામ જે છે એ કામ એટલે ઈચ્છા પણ થાય, અને બીજા અર્થમાં આપણે આગળ અધ્યાયમાં સમજીશું વાસના પણ થાય. ઘરે જાય છે, મન એમાં જ રહે છે, અને ઘરે જઈ અને પછી એની એ યુક્તિ એવી વિચારે છે કે ભાઈ હું આને કેવી રીતે ઘરે લાવી શકું ગણિકાને. અને એ પછી વ્યાકુળ તો થયેલા હોય છે, ઘરે જાય છે એટલે પત્નીને જેને કહેવાય ને કે એવો જેને કહેવાય કે ઓલું આમ યુક્તિ કરે છે કે ભાઈ પત્નીને કહે છે કે ભાઈ તારે કોઈ જેને કહેવાય ને કે તારી હેલ્પ માટે કોઈની જરૂર છે, એટલા માટે પત્ની તો કહે છે કે ભાઈ હું એટલે પત્નીને સમજાવે છે કે ભાઈ તું બહુ કામ કરે છે અને તને કોઈ મદદ માટે જોઈતું હશે. એટલે પત્ની કહે છે કે ભાઈ નહીં, મારો તો આ સ્વધર્મ છે, તમને તમારું સુખ, મારો તો ધર્મ છે કે તમને ખવડાવવું, પીવડાવવું, તમારું ધ્યાન રાખવું, મને કોઈ દુઃખ નથી, પત્ની કહે છે. પણ તે છતાં પણ બીજા દિવસે જંગલમાં જાય છે અને પાછું ગણિકાને આવવા માટે સમજાવે છે. ગણિકા કહે છે, હસે છે ગણિકા કે ભાઈ તમે તો બ્રાહ્મણ કુળના બ્રાહ્મણ, મારું બેકગ્રાઉન્ડ ને તમારું બેકગ્રાઉન્ડ જે છે અલગ છે. તો એ સમજાવે છે કે નહીં, મને મારું હૃદય જે છે તારામાં લાગી ગયું છે. અને એ પછી આટલા બધા વિદ્વાન હોવા છતાં પણ ગણિકામાં મન ફસાયેલું, એટલા માટે ગણિકા પણ તૈયાર થઈ જાય છે અને એ ગણિકાને કહે છે કે ભાઈ હું તારા માટે કંઈ પણ કરવા માટે તૈયાર છું. એટલે ગણિકાને ઘરે લઈને આવે છે. હવે ગણિકાને ઘરે લઈને આવે છે એટલે થોડા દિવસો તો જેને કહેવાય ને કે પત્નીએ એમના માતા પિતા એને બધાએ ચલાવ્યું, પણ ધીરે ધીરે જેને કહેવાય કે એટલું બધું મન ફસાઈ જાય છે ગણિકામાં કે ગણિકા માટે એ કંઈ પણ કરવા માટે તૈયાર હોય છે. ગણિકા કે મને આ લાવી આપો, પેલું લાવી આપો, એટલે જેને કહેવાય ને કે એના માટે એ કંઈ પણ કરે છે અને પછી ખરાબ આદતોમાં પણ ફસાઈ જાય છે. એટલે હવે એવું થાય છે કે પત્ની પણ છોડીને જતી રહે છે, માતા પિતા પણ છોડીને જતા રહે છે.
અને ધીરે ધીરે ઉંમર આમની પણ વધે છે, અજામિલની પણ ઉંમર વધતી જાય છે, અને આ ગણિકા દ્વારા એમને પણ પુત્રો થાય છે. હવે એક પુત્ર જે થાય છે એમાં એનું નામ નારાયણ રાખે છે. નારાયણ રાખે છે. હવે નારાયણ રાખી અને પુત્ર મોટો કરે છે, અને આખો દિવસ જેને કહેવાય ને કે નારાયણમાં એમની આસક્તિ, એટલે નારાયણ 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 તે ખાધું કે નહીં, નારાયણ તે પીધું કે નહીં, નારાયણ તે આમ કર્યું કે નહીં, એટલે નામ ભગવાનનું છે નારાયણ, એટલે આખો દિવસ જેને કહેવાય ને કે નારાયણમાં એમની આ નારાયણનું નામ ભલે ને ખોટી રીતે પણ લેતા, પણ નારાયણનું નામ લેતા. એટલે હવે મૃત્યુ નજીક આવ્યું, મૃત્યુ સમય એવું થાય છે કે યમદૂતોને જુએ છે. હવે આ કર્મો તો આવા કરેલા, એટલે યમદૂતોને જુએ છે, યમના દૂતો લેવા માટે આવ્યા હોય છે, અને યમના દૂતને જોઈ અને ગભરાઈ જાય છે. એટલે જેને કહેવાય ને કે પુત્રને બૂમ પાડે છે, નારાયણ નારાયણ નારાયણ. એટલે શું થાય છે કે યમદૂતોને પણ એમ થાય છે કે ભાઈ આ તો વિષ્ણુ, આ તો આ ભગવાનનો આપણું તો જેને કહેવાય ને કે આપણે તો આ ખોટી જગ્યાએ આવી ગયા છે, આ તો ભગવાનનું નામ લઈ રહ્યો છે. એટલે યમદૂતો જે છે ને એ ભગવાનનું નામ લે ને ત્યાં યમદૂત આવતા નથી, ત્યાં ભગવાનના પાર્ષદો લેવા માટે આવે છે. ભગવાન અને ભગવાન એવી અનન્ય ભક્તિ કરી હોય ને તો ભગવાન પણ આવે છે એવા જીવને લેવા માટે. તો આ આપણે જાણવાની જરૂર છે. તો અજામિલ આ યમદૂતોને એમ થાય છે, એટલે પછી જે કહેવાય ને કે નારાયણ નામ એટલે વિષ્ણુદૂતો પણ આવી જાય છે, અને આ વિષ્ણુદૂતો અને યમદૂતોની વચ્ચેનો સંવાદ પણ ખૂબ સરસ રીતે ભાગવતમમાં આપેલો છે, અને ભાગવતમમાં આનું વર્ણન પણ છે. એટલે વિષ્ણુદૂત પણ એમને કહે છે કે ભાઈ ચાલો, પણ ડરેલા હોય છે, એટલે આંખો બંધ હોય છે, અને એ પછી આંખો ખોલે છે વિષ્ણુદૂતને જોઈ, અને એમને જરાક થોડીક શાંતિ થાય છે, તાડક વળે છે, જ્ઞાન થાય છે. વિષ્ણુદૂતને જોયા એટલે પછી એમને જેને કહેવાય ને કે આખી જે લાઈફ જે જીવ્યા હોય અને જેવા કર્મો કર્યા હતા એ બધું યાદ આવે છે કે મેં ખોટું કરી નાખ્યું આ વસ્તુ, અને મારા નીચલા ધ્યેય માટે થઈ અને મેં મારું જીવન જે છે એ વેડફી નાખ્યું. અને એ પછી વિષ્ણુદૂતોને પણ પ્રાર્થના કરે છે, અને વિષ્ણુદૂતો પણ ત્યાંથી અંતર ધ્યાન થાય છે, અને એમને ચાન્સ આપે છે, અને એ ચાન્સ આપે છે વિષ્ણુદૂતો. એટલે એ પછીનો જે જીવન જે છે એ ભગવાનની ભક્તિ કરે છે, અને એ ભક્તિ કરી અને પછી એટલી અનન્ય ભક્તિ કરે છે એ પછી કે જ્યારે ભગવાન જે છે એટલી બધી અનન્ય ભક્તિ કરે છે કે પછી વિષ્ણુદૂતો એમને વિમાનમાં આવીને લઈ જાય છે. જો આ અજામિલ છે અને આ એમને વિમાન લેવા માટે આવ્યું છે. તો આપણે પણ ઘણીવાર એવા ઘણા ઉદાહરણો જોયેલા હોય છે કે છેલ્લા ટાઈમે ઘણા ગીતાનો જેને કહેવાય ને કે અધ્યાય બોલતા હોય છે, એવું પણ મૃત્યુ આપણે જોયેલું છે કે આજુબાજુમાં બધા ભેગા થઈ ગયેલા હોય અને ભગવાનનું નામ સ્મરણ કરતા હોય, એ પછી જેને કહેવાય ને કે ગીતાનો પાઠ થતો હોય, તો એવું પણ આપણે ઉદાહરણો જોયેલા છે જીવનમાં. તો આ રીતે આ જેને કહેવાય ને કે ખૂબ આ આપણે આમાંથી સાર શું લેવાનો છે કે આપણે જો જેવું જીવન જીવ્યા હોઈશું એ પ્રમાણે આપણે જે ભાવને ભગવાને બે ચીજ સમજાવી કે અંતકાળે મારું સ્મરણ કરવાનું છે, અને જે ભાવમાં હશું એ પ્રમાણે આપણને નવું શરીર પ્રાપ્ત થશે. એટલે બે વસ્તુને આપણે સમજવાની છે આ જીવનમાં કે આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ. તો આપણે આત્માને પોષણ આપવાનું છે, ને આપણું આત્માનું પોષણ શું છે? હરિનામ. તો જેમ જેમ આપણે હરિનામ લેતા જશું એમ આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધતા જશું, અને આપણી ધીરે ધીરે આપણા શરીરના કલ્મશો અને એ ઓછું થતું જશે. 9મા શ્લોકમાં ભગવાન કહે છે, પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા લઘુતરથી પણ લઘુત્તમ સર્વના પાલન કરતા સમસ્ત ભૌતિક કલ્પનાથી પર અચિંત્ય થતા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. જો અહીંયા હવે ભગવાન શું કે છે કે અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તો આપણે પહેલા પણ જાણ્યું હતું કે ભગવાન એક વ્યક્તિ રૂપે છે. અર્જુનની સામે રથમાં એકબીજાની સામે તેઓ વાત પણ કરી રહ્યા છે, અને અત્યારે પણ સનાતન ધામમાં ભગવાન છે. અનેક બ્રહ્માંડોમાં પણ એમના વિસ્તાર કરી અને એમની લીલાઓ પણ ચાલતી હશે, અત્યારે પણ ચાલી રહી હશે. તો ભગવાન જે છે વ્યક્તિ રૂપે છે એ આપણે સમજવું જોઈએ, અને ભગવાનને આ રીતે, અને ભગવાન જે છે ભૌતિક પ્રકૃતિથી પર છે એ આપણે
સમજવાનું છે. તો ભગવાન પ્રકૃતિ જે છે ભગવાનના નિયંત્રણમાં છે. આપણે શ્વાસ લઈએ છીએ તો શ્વાસ આપણે વિચારવું પડે છે કે ક્યારે લીધા અને ક્યારે છોડ્યા. અન્ન પચાવે છે ભગવાન, આપણે તો જમી લીધું, પણ અંદર કેવી ક્રિયાઓ થાય છે આપણને ખબર છે નથી. તો સર્વના પાલન કરતા છે ભગવાન, અને આ ભગવાનનું સ્વરૂપ છે. અને તમસઃ, જો ભગવાન આપણને તમસઃ પરસ્તાત, ભગવાને કીધું અંધકારમાંથી ભગવાન બચાવે છે. તો ભગવાન અંધકારમાંથી બહાર કાઢે એવું એમનું તેજ છે. તો આપણે જો આખું જીવન આપણે જેવું જીવ્યા હોઈશું, ભગવાનનું નામ સ્મરણ લીધું હશે, એ આપણને યાદ આવશે. કદાચ ભગવાનને અનન્ય ભાવે આપણે ભક્તિ કરી હશે તો આપણે યાદ કરી શકીશું ભગવાનને. અને છેલ્લા ટાઈમમાં ભગવાન હવે કે છે અનન્ય ચેતાઃ સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ તસ્યાહમ સુલભઃ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિનઃ. હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. અનન્ય ચેતાઃ, અનન્ય શબ્દ, જો અનન્ય શબ્દ આપણને ખબર છે, આપણો ગુજરાતીમાં પણ ઘણી વાર અનન્ય શબ્દ આપણે યુઝ પણ કરતા હોય છે. ક્યાંથી આવ્યો છે? આ સંસ્કૃતમાંથી આવ્યો છે. અનન્ય ચેતાઃ એટલે કે અનન્ય ભાવથી આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. અને સતતમ યો મામ, ભગવાને કીધું સતત કરતા રહીશું તો આપણને છેલ્લા ટાઈમે કદાચ ભગવાન યાદ આવશે. સતતમ યો મામ સ્મરતિ, ભગવાને કીધું નિત્યશઃ, અને તસ્યાહમ સુલભઃ, તો આપણને ભગવાને શું કીધું? હું સુલભ છું. તો ભક્ત જે છે ભગવાનને ખૂબ વહાલા હોય છે, અને ભક્તિ સેવામાં નિરંતર પ્રવૃત્ત આપણે આપણા મનને રાખવું જોઈએ. ભગવાન હવે કે છે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જો હવે ભગવાને શું કીધું આપણને? આ દુઃખાલયમ મામોપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. જો આ ભૌતિક જગતને ભગવાને દુઃખાલય કીધું, અને અશાશ્વતમ એટલે કે વિસર્જન પામે છે. આ અશાશ્વતમ, શાશ્વત એટલે અવિનાશી, અને અશાશ્વતમ એટલે કે સર્જન અને વિસર્જન થતું રહે, એને અશાશ્વતમ કહેવાય. તો આપણે આ ભૌતિક જગતને ભગવાને ક્ષણભંગુર અને દુઃખાલય કીધું. તો આપણે ક્યાં છીએ? આ દુઃખાલયમાં છીએ. આપણા માટે આ સુધાર ગૃહ છે, રિહેબ સેન્ટર છે. આપણા માટે આ સમજી લેવાની જરૂર છે. અને આપણને એમ થાય કે ભાઈ આપણે મોજ મજા કરવા આવ્યા છીએ, અને આ જન્મ એટલે આપણા જન્મને સુધારવાનો છે. આપણે આ પુનર્જન્મની જો કદાચ કોઈની સામે વાતો કરીએ ને તો ઘણીવાર ઘણા લોકો હસી પણ નાખતા હોય છે કે ભાઈ આ બધું શું છે? આ જન્મમાં મૃત્યુ પછી શું થવાનું છે કોને ખબર છે? ભાઈ મોજ મજા કરી લો ને, જીવી લો ને. અને ઘણીવાર કોઈ સાદું જીવન જીવતા હોય ને બહુ ભક્તિ કરતા હોય ને કે અત્યારથી આ શું છે ભાઈ, આ તો બધું બુઢાપાનું કામ છે, અત્યારથી આ બધું શું લઈને બેસી ગયા છો, એવું કહેતા હોય છે ઘણા માણસો. પણ ભક્તિની પ્રાપ્તિ થવી ખૂબ દુર્લભ છે. તો ભગવાને અહીંયા કીધું દુઃખાલયમ, અને ક્ષણભંગુર જગતમાં ભગવાને કીધું કે આપણે ક્યાં છીએ? આ દુઃખાલયમાં છીએ, અને ક્ષણભંગુર. અને શું કીધું પાછું ભગવાને? કે આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. જો અંતકાળે આપણે ભગવાનને સ્મરણ કર્યું અને તો આપણે ભગવાનને પામી શકીશું. ત્યાંથી આપણે પછી પાછા આવવાનું રહેતું નથી. તો જો સનાતન ધામને પામવું હશે તો ભગવાનની અનન્ય ભક્તિ કરવી પડશે. આગળ શ્લોકમાં કીધું ને અનન્ય ચેતાઃ. તો આપણે આ જાણવાની જરૂર છે કે આપણે આ અત્યારે રિહેબ સેન્ટરમાં રહી રહ્યા છીએ. આપણે ઘણીવાર આપણા ખરાબ આદતો વાળા અને બધા હોય એ લોકોને રિહેબ સેન્ટરમાં મોકલવામાં આવે છે. તો ભગવાને પણ આપણા માટે આ રિહેબ સેન્ટર બનાવ્યું છે, તો આપણે સમજી જવાની જરૂર છે. એ પછી ભગવાન 16મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. જો સર્ટિફિકેટ આપ્યું છે ને, સાઇન કરી નાખી છે ભગવાને, શ્યોરિટી આપી દીધી છે આપણને અહીંયા. ચલો, ભૌતિક જગત આપણે જોયું હતું, ગૌલોક ચાર્ટમાં આખું ભૌતિક જગત જોયું હતું ને એમાં 14 લોક જોયા હતા. તો એમાં સર્વોચ્ચ લોક કયું હતું? હરે કૃષ્ણ, કોણ કહેશે? ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક કયું હતું? હરે કૃષ્ણ.
14 લોક જોયા હતા. આપણે ભૂર લોકમાં હતા અને ઉપરના 6 લોક અને નીચેના 6 લોક. એમાં સર્વોચ્ચ લોક કયું હતું? જે બ્રહ્માજીનું લોક હતું. હરે કૃષ્ણ. મેં તમને હિન્ટ પણ આપી દીધી. કોણ કહેશે? બ્રહ્મલોક. યસ, બ્રહ્મલોક. બરાબર છે. તો એને બ્રહ્મલોક પણ કહેવાય છે અને સત્યલોક. તો અહીંયા ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. તો આ 14 લોક જે છે એ દુઃખોના સ્થાન છે. તો બ્રહ્માજીને પણ જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી બહાર નીકળવું પડે છે. એટલે આપણે એવું નહીં જાણવાનું કે આપણે જ બધા દેવી દેવતાઓને પણ જેને કહેવાય ને કે આમાંથી પસાર થવું પડે છે. તો જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે, પરંતુ હે કુંતી પુત્ર, જ્યારે પણ કુંતી પુત્ર કે પૃથા પુત્ર કે ત્યારે આપણે કુંતી માતાને મનોમન યાદ કરવાના. તો આવા અનન્ય ભક્તિ કરતા કુંતી માતા, એટલે ભગવાને એમને વારે વારે યાદ કર્યા છે એ યુદ્ધ ક્ષેત્રમાં પણ. તો આપણે આવા ભક્તોને યાદ કરીશું તો આપણને આ જેને કહેવાય ને કે ભગવાનની અનન્ય ભક્તિ કરવા માટે આપણને પણ બળ મળી રહેશે. એટલે જ્યારે પણ કુંતી પુત્ર કે ને ત્યારે યાદ રાખવાના કુંતી માતાને અને યાદ કરવાના એમને. તો ભગવાને શું કીધું? જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. પુનર્જન્મ ન વિદ્યતે, ભગવાને કીધું. મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે, ભગવાને કીધું. એટલે ખૂબ જરૂરી છે. એટલે આપણે જો આ 14 લોકમાં, એટલે આપણે આ ધોરણો પાસ કરીને જવાનું નથી. હવે તો આ મનુષ્ય જીવનનો ધ્યેય જે છે આપણને સમજમાં આવી ગઈ છે. ભગવદ્ ગીતાનું આપણને આ જ્ઞાન મળશે પછી આપણે એ નથી વિચારવાનું કે આપણે આપણી ઉચ્ચ ગતિ કરીને આ લોકમાં પહોંચવાનું છે. ત્યાં પણ જન્મ મરણ તો છે જ. તો આપણે જેને કહેવાય ને કે ત્યાં પણ જો આપણે સપોઝ ઉચ્ચ ગતિ કરીને ત્યાં પણ ગયા અને ત્યાં પણ પહોંચ્યા, તો જેને કહેવાય ને કે આપણે વર્ષો સુધી આપણે ત્યાં પુણ્યનું પોટલું, ત્યાં આપણે કર્મોને બાળી શકવાની કોઈ ઓપ્શન છે જ નહીં. આ મનુષ્ય જીવનમાં આપણે આપણા કર્મોને બાળી શકીએ છીએ અને આપણા નવા કર્મોને, સારા કર્મોને, અકર્મને આપણે નવા ઉત્પન્ન કરી શકીએ છીએ. એ મનુષ્ય જીવનમાં જ ઓપ્શન છે. બાકી આ 14 લોકમાં કોઈ ઓપ્શન નથી. ખાલી ત્યાં જઈ અને આપણું જો પુણ્યનું કર્મનું પોટલું ત્યાં ખતમ થઈ ગયું અને તો પછી આપણે પાછા આપણા વિધા પૂરા થઈ ગયા, આપણે પાછા આવી ગયા પૃથ્વીલોકમાં ક્ષણ ભંગુર અને દુઃખાલય કીધું આ ભૌતિક જગતને ભગવાને. તો આ 14 લોક પણ જેને કહેવાય ને કે દુઃખોના સ્થાન છે એવું ભગવાને આપણને સમજાવી દીધું. તો ત્યાંથી પણ પાછા આવી જઈશું. એટલે આપણને આ મનુષ્ય જીવન જે આપ્યું છે, જેને કહેવાય ને કે ખૂબ મહત્વનું છે, પળે પળનો ઉપયોગ કરવાનો છે, એ આપણે સમજવાની જરૂર છે. તો આ ખૂબ જરૂરી છે સમજવાનું. જો અહીંયા બ્રહ્માજી પણ ભગવાનનું ધ્યાન ધરી રહ્યા છે. અહીંયા બાજુમાં શિવજી બેઠા છે અને અનેક દેવો પણ બેસેલા છે. એ પછી આ શિવજી જે છે પાર્વતી માતાને રુદ્ર ગીતા સંભળાવી રહ્યા છે. સરસ ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી રહ્યા છે ભગવાનની. અને બ્રહ્મ સંહિતા બ્રહ્માજીએ લખેલો ગ્રંથ છે અને એમાં ભગવાનની ખૂબ સરસ પ્રાર્થના કરી છે. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. તો ભગવાન જે છે સચ્ચિદાનંદ સ્વરૂપ છે ભગવાન, અને સર્વ કારણોના કારણ છે. આ જે પણ ભૌતિક અને આધ્યાત્મિક જે પણ છે જગત, આખી સૃષ્ટિ, ત્રિભુવન, એ ભગવાનના કારણે છે અને ભગવાનની શક્તિથી ચાલી રહ્યું છે. અને આ શિવજી જે છે માતા પાર્વતીને પણ રુદ્ર ગીતા સંભળાવી રહ્યા છે. અને ભગવાન શિવજી જે છે એ કહી રહ્યા છે માતાને કે સૌથી શ્રેષ્ઠ વાસુદેવની ભક્તિ છે, પરંતુ વાસુદેવની સાથે સંકળાયેલી જે વસ્તુઓ છે, જે નામ, રૂપ, ગુણ, લીલા, ધામ, તેમની પણ જો ભક્તિ કરે છે તેનાથી પણ શ્રેષ્ઠ છે. તો જે વાસુદેવની ભક્તિ કરે છે એ શ્રેષ્ઠ છે, એવું શિવજીએ પણ માતા પાર્વતીને રુદ્ર ગીતામાં કહેલું છે. અને શિવજી જે છે એ વૈષ્ણવા નામ યથા સંભવ, એ સૌથી પહેલા વૈષ્ણવ કોણ છે? શિવજી છે. શિવજી જે છે એ ભગવાનના અનન્ય ભક્ત છે અને વૈષ્ણવ છે. ભગવાનના જે અનન્ય ભક્ત હોય એને જ વૈષ્ણવ કહેવાય. તો
આ જરૂરી છે આપણે સમજવું. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. તો આ કપિલ મુનિ છે. આપણે જે સતયુગમાં જે ફોટો જોયો તો કરદંબ મુનિનો, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, એનો જે 4 યુગના ફોટા જોયા હતા કે બધા અલગ અલગ કોન્સેપ્ટ જોયા હતા, એમાં જે કરદંબ મુનિ હતા એમને એટલું બધું તપ કર્યું, 10,000 વર્ષ સુધી તપ કર્યું અને એ પછી એમના ઘરે પુત્ર રૂપે, દેવહૂતિ માતાના પુત્ર રૂપે કપિલ મુનિ આવે છે. કપિલ મુનિ તરીકે ભગવાન અવતાર લે છે અને આ કપિલ મુનિ જે છે એ એમની માતા દેવહૂતિને જ્ઞાન આપી રહ્યા છે. જો માતાને જ્ઞાન આપી રહ્યો છે પુત્ર. કેટલું સુંદર દ્રશ્ય આ ગોલોક વૃંદાવનનું, જેને કહેવાય ને કે ખૂબ સુંદર દ્રશ્ય છે વૃંદાવન. આ ભૌતિક જગત જે છે ને એ આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે. એટલે જે આપણે આ અમુક જગ્યાએ જઈએ છીએ તો કેટલી પ્રકૃતિ આપણને સુંદર લાગી રહી હોય છે અને આમ ત્યાં જઈને આપણે જોઈએ ને તો આપણને આમ શાંતિનો અનુભવ થાય કે કેટલું સુંદર દ્રશ્ય, અને કેટલું આપણને ઘણીવાર ત્યારે પણ વિચાર આવે કે કેટલી પ્રકૃતિને સુંદર ભગવાને રચના કરેલી છે. તો આપણે વિચારવાનું છે કે આધ્યાત્મિક જગત તો કેટલું સુંદર હશે. જો આ ભગવાન જે છે પૂરી દુનિયાના કંટ્રોલર છે, એને યશોદા માતા લાકડી લઈને કંટ્રોલ કરી રહ્યા છે. આ ગોલોક ધામનું વર્ણન છે. અહીંયા આ ગોલોક ધામમાં આવી રીતે યશોદા માતાને વાત્સલ્ય પ્રેમ ભાવે પણ ભગવાન જે છે અત્યારે પણ લીલા કરી રહ્યા છે. એટલે આ અધ્યાયનો સાર શું છે કે આપણે ઘણીવાર ઘણી વસ્તુઓ માટે પ્લાન કરતા હોઈએ છીએ કે આપણે LIC પ્લાન કરીએ ભવિષ્ય માટે, પછી આપણા દીકરા કે દીકરીના મેરેજ હોય કે સગું કરવાનું હોય તોય પ્લાન કરતા હોઈએ, કેટલો પ્લાન કરીએ, FD પ્લાન કરતા હોઈએ, આપણી લાઈફ માટે જાતના આપણે પ્લાન કરતા હોઈએ છીએ. પરંતુ આ મૃત્યુને સુધારવાનો પ્લાન જે છે આપણે કરતા નથી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પ્લાન કયો છે? આપણો મૃત્યુને સુધારવાનો પ્લાન કરવો જોઈએ આપણે. તો આપણે આ જ પ્લાન હંમેશા કરતા નથી. આપણે આપણી જેને કહેવાય ને કે આખું જીવન નાના હોઈએ ત્યારે ભણવામાં અને રમવામાં, એ પછી મોટા થઈએ ફેમિલીને સાચવવામાં, એ પછી પાછા થોડુંક આગળ જઈએ એટલે જેને કહેવાય ને કે વૃદ્ધાવસ્થામાં એટલે કે શરીરને સાચવવામાં, અને પછી મૃત્યુ આવે. એટલે આપણે જ્યારથી આ જ્ઞાન મળે ત્યારથી આપણે આ શરૂઆત કરી દેવાની છે કે ભગવાનનું નામ લેવાનું છે, ભગવાનના નામ સ્મરણ અને ભક્તિ સેવામાં આપણે આગળ વધવાનું છે. આ 7 થી 12 અધ્યાય જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આ જો સંસારમાં રહીને વારંવાર કરવું જોઈએ. આ સંસારમાં ભગવાને કીધું છે આપણને નિયત ડ્યુટીમાં રહીને આપણે ભગવાનને પામવાના છે. અર્જુનને પણ ભગવાને જેને કહેવાય ને કે ભાગવા નથી દીધા અર્જુનજીને. તારે એમને કીધું છે કે નહીં, તારે કર્મ તો કરવું જ પડશે ભાઈ, યુદ્ધ તો કરવું જ પડશે. પણ જેને કહેવાય ને કે અર્જુનજી ભૂલી ગયા છે, એ વિસરી ગયા છે કે મારે ભગવાન ઈચ્છે છે યુદ્ધ અને આ કૌરવોને સબક શીખવાડવાનો છે, આતતાઈઓને સબક શીખવાડવાનો છે. હિંસા પણ ક્યારેક જરૂરી છે. જો સાચા માર્ગે સાચી રીતે જીવવા વાળા જે લોકો હશે એ કેવી રીતે જીવી શકશે સમાજમાં? તો આ જેને કહેવાય ને કે કાયદો અને વ્યવસ્થા જાળવવી જોઈએ સમાજમાં. તો એના લીધે એટલે ભગવાન યુદ્ધ ઈચ્છતા હતા. એટલે અર્જુનજી ભૂલી ગયા હતા કે ભાઈ અમારે યુદ્ધ ભગવાન માટે કરવાનું છે અને ભગવાનની ઈચ્છાનું અમારે પાલન કરવાનું છે. એટલા માટે ભગવાને અર્જુનને કર્મ કરવા માટે પ્રેરિત કરે છે કે નહીં, તારે કર્મ તો કરવું જ પડશે, યુદ્ધ તો કરવું જ પડશે. એટલા માટે આપણે પણ આ સંસાર રૂપી યુદ્ધમાં રહી અને આપણે ભગવાનને પામવાના છે. તો આ રીતે આપણે જાણવું જોઈએ. જો આપણે આ ભગવાનની પ્રકૃતિને જાણીશું, ભગવાનના જન્મ કર્મ ને જાણીશું, તો આપણે આ જીવનની પરીક્ષામાંથી પણ પાસ થઈ જઈશું. તો આ સાથે આ અધ્યાય પૂર્ણ થાય છે. તો આપણે ખાલી હાથે જન્મેલા છીએ અને આ માતા પૃથ્વીને આપણે ખાલી હાથે જ છોડીને જતું રહેવાનું છે. પણ આપણે એના માટે કેટલી મહેનત કરતા હોય છે, આલીશાન ઘરો બનાવતા હોઈએ છીએ અને આપણે જેને કહેવાય ને કે સુખો આપણને મળી રહે એના માટે આપણે કેટલું કરતા હોઈએ છીએ. પણ આપણે આ આત્માને પોષણ આપતા નથી. એટલે આપણું આત્માને પોષણ આપવાનું છે. અને આત્માનું પોષણ શું છે? હરિનામ.
તો આપણે મહામંત્રના જાપ કરતા રહેવાનું છે. એવું નહીં કે આપણે ક્લાસમાં આવ્યા અને પછી ક્લાસમાં જ કરી માળા. આપણે મહામંત્રના જાપ આપણે જેટલા વધારે બને એટલા કરવાના છે. જેમ જેમ મહામંત્રના જાપ કરતા જઈશું આપણા શરીરના કલ્મશો ઓછા થશે, શરીરની અશુદ્ધિઓ, મન સ્વચ્છ થશે અને આપણે ભગવાનને પામી શકીશું. તો આ જરૂરી છે, આત્માને પોષણ આપવું. જેમ જેમ આત્મા સ્ટ્રોંગ થશે એમ એમ આપણે આખું જીવન જો અભ્યાસ કર્યો હશે આનો, તો આપણે આ જીવનની પરીક્ષામાંથી પાસ થઈ શકીશું. તો આ સાથે આપણો અધ્યાય અહીંયા પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શુદ્ધ ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે રામ હરે રામ